Let me stop playing relation. અરે ચલો હવે, બહુ જન્મોથી રમી લીધું સંબંધ રમીએ. તમે સારા, હું સારો, અને આપણે બે સારા. આ છે સંબંધોનું સગપણ. જ્યાં સુધી આપણે એકબીજાને વફાદાર રહીશું, સારા કહીશું, એકબીજાની ગરજ પાર પાડીશું, એકબીજાના કામમાં આવીશું, ત્યાં સુધી સંબંધ છે. અને જે દિવસે આપણી અંદરથી એકબીજાને ઉપયોગમાં લેવાની વસ્તુ કે ઘટનાઓ ખતમ થઈ ગઈ, એ દિવસે સંબંધ ખતમ. સંબંધોની વ્યાખ્યા મારી પાસે યુઝ અને થ્રો છે. ઉપયોગ કરો ને ફેંકી દો. જો એમાંથી કંઈ નથી મળતું તો આપણે સંબંધ નથી, અને જો મળે છે તો આપણે સંબંધ છે ચાલુ રાખો વર્ષો સુધી. ડુંગરા દૂરથી રહ્યા મણા, બધા સંબંધો દૂરથી સારા. અંદર નજીક જેવા જઈએ છે ત્યારે ખબર પડે છે કેટલા પથરા, કેટલા કાંકરા, કેટલા કાંટા છે, અને સહન નથી થતું. પછી કહી નથી શકાતું. આ પીડા કોને કહેવાની? મારો એક મિત્ર મને કહેતું હતું કે એવરી રિલેશનશીપ હેઝ ટુ ડાય, has expiry date before it begins. દરેક સંબંધો શરૂ થાય એ પહેલા એની મૃત્યુની તારીખ નક્કી હોય છે. આવું કહેતો મને. સાચી વાત છે, કેમ કે એને અનુભવ્યું હશે કે કામ હોય ત્યાં સુધી સંબંધ છે, પછી નથી. એટલે હું પાછો મારા સુધી પહોંચી ગયો. હું જ રડીશ, હું જ હસીશ, હું જ મારા ગાલને લાફા મારીશ જો હું ભૂલ કરીશ, ખોટું કરીશ તો, અને હું સારું કરીશ તો હું જ મારા ખભાને શાબાશી આપીશ. લેટ મી લીવ વિથ માય ઓન સેલ્ફ. મારે મારી એકલતા ઉજવવી છે. એની અંદર હું એકલો જીવું છું. મારી લાગણીઓ, મારો પ્રેમ, મારો ગુસ્સો, મારી જીવવાની પદ્ધતિ, મારા વિચારો હું જીવીશ. બસ માફ કરો ને મને. એક ખૂણામાં મારે બેસી જવું છે. હું કોઈને નડું નહીં અને તમે મને નડો નહીં. બસ આટલી નાનકડી વ્યાખ્યા સંબંધની જો તમને કબૂલ હોય તો ચલો ભૂલી જઈએ એકબીજાને. અને જ્યાં સુધી હું એકલો નહીં પડું ત્યાં સુધી મારા સુખના દરવાજા બંધ છે. કેમ કે મને ખબર છે કે મારે હવે સુખી થવા કે દુઃખી થવા માટે કોઈની જરૂર નથી. હું મને સુખી કરીશ, અને કાં તો હું જ મને દુઃખી કરીશ. હું સુખ અને દુઃખ બાબતમાં સ્વાવલંબી એટલા માટે બની જઈશ કે હું એકલો છું. અને હું એકલો છું એ મારી એટલી બધી શક્તિઓ છે કે મારું આટલું નાનકડું સમાજ છે, મારું આટલું નાનકડું કુંડાળું જેની વચ્ચે હું બેસી ગયો છું. મારે હવે એની અંદર કોઈને પણ પ્રવેશમાં નથી દેવા. બસ આજ મારો મોક્ષ છે, આજ મારી મુક્તિ છે.